વાત તમે અનિલભાઈ સાંભળો. ફોલોવર મને શોધી જવાના. અરે ફોલોવર ક્યુ તેલ પીવાય તમે ફોલોવર વધે તોય ભલે ન વધે તોય ભલે. હું કહું એ વાત સાંભળો પેલા. મારી વાત સાંભળો. આની પેલા વર્ષથી પેલા ભુવાઓ આ બાબતે માફી પણ મંગાવેલી છે. હું માફી મંગાવવાની વાત નથી કરતો. પણ તોય માફી જો આજે નહીં માગીએ ને કાલે નહીં માગીએ બરોબર. ભુવા માફી આજે નહીં માગીએ ને કાલે નહીં માગીએ બરોબર. તમે એમ કહો ને કે કોઈ બીજા બોલ્યો તમે અત્યારે એમ કહો છો કે બધા પાસે માફી મગાવી છે આમની પાસે માફી નથી મગાવી એટલે ઈ પાછો એમ કાઢી જ નાખજો બરોબર. માફી તો આજે નહીં માગે ને કાલે નહીં માગે ભાઈ બરોબર. તમે ચાલુ કરીએ બરોબર. અત્યારે લગીને કેટલા દેવી પૂજકો આવે છે બધાને ત્યાં આવે છે દર્શન કરે છે ઈ કોઈને વાંધો નથી. તમને કેમ વાંધો પડ્યો ભાઈ? કેમ ઈ દેવી પૂજક નથી? ઈ સમાજ નથી? દેવી પૂજક જે લોકો આવે છે બરોબર ઈ સમાજ નથી દેવી પૂજક નથી? મારે યાર તમારે ખોટી લપ કરવાની જરૂર આ તો ખોટી લપ ની વાત નહીં તો વિડીયો